તો આજે આપણે G73 પેટર્ન રિપીટિંગ સાયકલ પ્રોગ્રામ દ્વારા આપણે ડ્રોઈંગ દ્વારા શીખીશું. તો શરૂઆત કરીએ. G54 ની ઓફસેટ માટેનો કોડ છે. G21 એ બધા માપ mm માં લેવાના. G90 ઓબ્સોલ્યુટ પ્રોગ્રામ અને G95 ફીડ રેટ માટેનો કોડ છે. F0.2 N02 M03 સ્પિન્ડલ ક્લોકવાઇઝ S500 સ્પીડ 500 રાખશો. N03 હવે આપણે M06 ટૂલ સિલેક્શન માટેનું છે. P01 01 N04 હવે કુલન્ટ આપણે ઓન કરીશું. M07 M08 M05 હવે આપણે ટૂલને હોમ પોઝિશનમાં બોલાવીશું. G28 U0 W0 N06 રેપિડમાં મશીન G00 X0 Z0 N07 આપણે ફૂલ ડાયામીટર હોય એનાથી 5 mm વધારે કટ રાખીશું એટલે કે મશીન ફૂલ ડાયામીટર 75 નો છે એટલે 5 mm થોડુંક વધારે કટ રાખીશું એટલે ટૂલ ભટકાય નહીં. X માં 80 અને Z માં -5.0 સોરી અહીંયા Z -5.0 નહીં આવે પ્લસ આવશે એટલે પ્લસ 5.0 રાખશું. અહીંથી સાયકલ સ્ટાર્ટ કરશું. G73 પેટર્ન રિપીટિંગ નો કોડ U W ને R. U એટલે X માં બેક ટોપ કટ એટલે 1 mm રાખશું. Z માં પણ 1 mm રાખશું. ને R એટલે રિટ્રેક્શન ટૂલ કેટલું બહાર રહી 2.5 રાખીશું. N08 G73 U Q sorry P Q U W P એટલે કે આપણે પ્રોગ્રામ ક્યાંથી સ્ટાર્ટિંગ પોઈન્ટ થાય છે એ અહીંયા લખવાનું. Q એટલે એમાં એન્ડિંગ પોઈન્ટની લાઈન લખવાની. U એટલે X માં ફિનિશિંગ કટ કેટલી રાખવાની અને Z માં ફિનિશિંગ કટ કેટલી રાખવાની. N09 સ્ટાર્ટિંગ પોઈન્ટની લાઈન G01 ટૂલને 0 થી A સુધી બોલાવવા માટે X માં G01 X0 Z0 N10 G01 X માં આપણે 0 થી A સુધી લઈ જવા માટે X માં 20 Z માં N11 G01 હવે Z માં -5.0 G01 X માં A થી હવે B સુધી લાવો એટલે X નો ડાયામીટર 25 અને Z -5.0 આ B પોઈન્ટ. U અને W માં આપણે U એટલે X માં આપણે ફિનિશિંગ પોઈન્ટ આપશું 0.2 W એટલે Z એમાં પણ 0.2 રાખશું. હવે B પોઈન્ટ થી C પોઈન્ટ જવા માટે G01 Z એટલે આપણે 0 થી બધા માપ આવશે
એટલે 15 ને 5 20 એટલે -20 આવશે ઝેડમાં. C point G01. હવે C પોઈન્ટ D પોઈન્ટ દવા માટે 3 આવશે. એટલે કે આપણે સર્ક્યુલર ઇન્ટરપોલેશન ક્લોકવાઇઝ x 55 z -30 અને r એટલે કે રેડિયસ 10 છે d પોઈન્ટ. d પોઈન્ટ થી e પોઈન્ટ જવા માટે G01 z -45 G02 એટલે કે સર્ક્યુલર કાઉન્ટર ક્લોકવાઇઝ આ e પોઈન્ટ. હવે e પોઈન્ટ થી f પોઈન્ટ જવા માટે x માં 75 z માં -55 આ f પોઈન્ટ. રેડિયસ 10 મીટર. હવે f પોઈન્ટ થી g પોઈન્ટ જવાના G01 z -75 આપણે આ પ્રોગ્રામ એન્ડિંગ ની લાઈન છે એટલે અહીંયા 16 લખશું ક્યુ માં. M05 સ્પિન્ડલ સ્ટોપ ફૂલ લેવલ G01 x માં આપણે 80. હવે આપણે ફૂલ નો હોમ પોઝિશન માં લઈ જશું G00 G28 U000 હવે આપણે સ્પિન્ડલ સ્ટોપ કરશું M05 M09 પુલ એન્ડ ઓફ M30 પ્રોગ્રામ એન્ડ ડિવાઇડ. આપણે આ G73 પેટર્ન રિપીટિંગ સાયકલ આપણે શીખ્યા. તમને આ વિડીયો ગમ્યો હોય કંઈ જાણવા મળ્યું હોય તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ કરજો.